જીજે 23 વાલેમાં તમારું સ્વાગત છે। આજે એક એવી વસ્તુ લઈને આવ્યો છું કે જે તમારા રૂટીન લાઈફમાં બહુ ઉપયોગી સાબિત થશે। આપણે જતા હોય ચલો નોકરી કરીએ છીએ, કંઈક નોકરી કરીએ છીએ તો સવારમાં આપણે સ્વાભાવિક છે કે 8-9 વાગે નીકળી જવું પડતું હોય છે। 8-9 વાગે આપણે નીકળી જઈએ અને આપણે નાસ્તો કરી નીકળતો એટલે જમવાનું તો સ્વાભાવિક 8-9 વાગે જમીએ તો બપોરમાં ભૂખ લાગવાની જ છે। તો ભૂખ જે લાગે છે તો આપણે શું કરીએ, ટિફિન લઈ જઈએ છીએ। ટિફિન લઈ જઈએ છીએ તો ટિફિન કેટલા વાગે જમીએ આપણે? 1, 1:30, 2 અને જરૂર પડે તો ઠંડુ પણ ખાવું પડતું હોય છે, ઠંડુ મોડું થઈ જતું હોય છે। તો એની માટે એક રસ્તો કાઢ્યો છે મેં કે જે એક એવી વસ્તુ લઈને આવ્યો છું કે જે 1-1:30 વાગે તમે ખાશો તો પણ તમારું જમવાનું ગરમ રહેશે। તો કેવું રહેશે? કારણ કે આપણે ઘરના જેવો સ્વાદ લાગશે આપણને, કારણ કે આપણે જે 1-1:30 વાગે ખાઈએ તો ઠંડુ ખાવા મળતું હોય છે। કારણ કે જે વસ્તુ જે છે એ તમારા ખોરાકને જે પણ લાવે એ ગરમ રાખશે। આ રીતે ટિફિન દેખાઈ રહ્યું છે, તમે જે જોઈ રહ્યા છો તે રીતે। એનું જે ઉપરનું આ રીતે દેખાય છે, જે એનું જે ફ્રન્ટ પેજ છે જે આ રીતે મિલ્ટોન અને આ રીતે બ્લેક કલરનું સ્માર્ટ ટિફિન છે, એની બાજુમાં જે છે અને આ રીતે તમે જે આવડે બતાડ્યું એ રીતે કનેક્ટ, આ જે એની આખી જે એપ્સ આવે છે, કંટ્રોલ વાયા મિલ્ટોન સ્માર્ટ એપ્લિકેશન, આ રીતે તેને વોઇસ આસિસ્ટન્ટ છે, એલેક્સાથી તમે કંટ્રોલ કરી શકો છો। ગમે તે તમે ટિફિન મૂક્યું તો તમે ડાયરેક્ટ ઓન ઓફ કરી શકો છો। પછી કનેક્ટ વિથ યોર વાઈફાઈ, તમે વાઈફાઈથી કનેક્ટ કરી શકો છો એને। હીટ ફૂડ, 30 મિનિટમાં તમારું ટિફિન ગરમ કરી શકો અને ગરમ ખાઈ શકો છો। સ્ટેનલેસ સ્ટીલ કન્ટેન્ટ્સ હોય છે, જે એનું જે મટીરિયલ છે સ્ટેનલેસ સ્ટીલનું હોય છે અંદરની સાઈડ, જે ટિફિન જે છે સ્પીલ પ્રૂફ છે, એટલે કોઈ એવું ચોંટી ના જાય અને ગરમ થાય છે એટલા માટે એનું ઓપ્શન છે આ બધું। અને જે સ્માર્ટ ટિફિન જે છે એ અલગ અલગ કલરમાં આવી રહ્યું છે। બ્લેક કલરમાં આવી રહ્યું છે, વ્હાઇટ કલરમાં આવી રહ્યું છે, ગ્રીન કલરમાં પણ આવ્યું છે, આછો ગ્રીન છે, અને આ જે છે પર્પલ ટાઈપ છે, જે આ રીતે કલરમાં આવી રહ્યું છે। એની એપ્લિકેશન છે, ગૂગલમાં પણ એની જે એન્ડ્રોઈડ એપ્લિકેશનથી પણ સપોર્ટ કરી શકે છે, એપલના જે ફોન છે એમાં પણ સ્ટોરમાં સપોર્ટ કરી શકે છે, ગૂગલ આસિસ્ટન્ટ છે, એલેક્સાથી પણ આ તમે કંટ્રોલ કરી શકો છો। અને એકચ્યુઅલ કેપેસિટી એની છે 900 mlની છે, ડાયામીટર જે 181 mmની છે, હાઇટ એની છે 236 mmની છે, આ રીતે છે। અને આ જે બતાડી રહ્યું છે 2999 એની પ્રાઇસ બતાડે છે, પણ મને 2050ની આસપાસ પડ્યું છે અમેઝોન પરથી આ વસ્તુ। તો આ રીતે દેખાઈ રહ્યું છે। અને હું તમને બતાવવા જઈ રહ્યો છું કે શું છે અંદર ખાસ, તેને ઓપન કરીએ છીએ। પહેલું તો આ જે ટિફિન ખોલું છું, જે મિલ્ટોનની બિલ્ડ ક્વોલિટી બહુ સરસ આવે છે અને પેકિંગ પણ સારું છે। આ રીતે પેકિંગ હોય છે। એને ઓપન કરું છું। મેં બ્લેક કલરમાં ખરીદ્યું હતું, તો બ્લેક કલર છે આ, એમાં જુદા જુદા કલર આવતા હોય છે આ રીતે। એની બિલ્ડ ક્વોલિટી વિશે વાત કરીએ, બિલ્ડ ક્વોલિટી મિલ્ટોનની બહુ સરસ આવે છે, એટલે મેં મિલ્ટોનનું ખરીદ્યું છે। એની ગાઈડલાઇન્સ આપી છે, સિમ્પલ ગાઈડલાઇન્સ છે, એ બહુ સ્માર્ટ લાઈફની। આ રીતે ગાઈડલાઇનની અંદર જે કઈ રીતે યુઝ કરવું, શું છે એ બધું આપેલું હોય છે। અને બારકોડ છે, એમાં એનો કદાચ ટિફિનનો કોડ આવતો હોય છે, જે એપ્લિકેશન માટેનું, એ જે છે આ રીતે હોય છે। ચલો એને એક બાજુ મૂકીશું। આ જે ટિફિન છે હું તમને બતાવવા જઈ રહ્યો છું। ઉપર જે છે એ ખોલીશું તો એનું ચાર્જર માટેનો કેબલ આપેલો છે આ જગ્યા પર, તેને બતાડું છું તમને। આ રીતે ખોલવાનું છે, એમાં ચાર્જરનો કેબલ આપેલો છે આ રીતે। અને અંદર જે છે બારકોડ સ્ટીકર આવેલું છે, કોડ આવે છે, જે હોય જે છે એ નાખવાનું હોય છે। અત્યારે એને મૂકી દઉં છું। આ જે છે આ વાઈફાઈથી કનેક્ટ થાય છે અને ઓન ઓફની સિસ્ટમ છે। અહીંથી તમે ચાર્જ કરી શકો છો, આ રીતે અહીંથી ચાર્જ કરી શકો છો। એને ઓપન કરીને બતાડું છું। આ રીતે ઓપન થશે। એની ક્વોલિટી બહુ મસ્ત હોય છે।
આ જેને 3 ડબ્બા આવતા હોય છે આ રીતે. સ્ટેનલેસ સ્ટીલ છે, પ્યોર સ્ટીલ છે અને એરટાઇટ માટેનું છે. જે એ થતી હોય તો અહીંયા આગળ તમે ઓપન કરીને એર કાઢી શકો છો. આ રીતે એર કાઢી શકો છો, પછી મૂકી દો અને ખોલી નાખો છો. અત્યારે તો ખાલી છે, આ રીતે હોય છે, પણ આ ખાલી છે. અંદરની ક્વોલિટી પણ બેસ્ટ હોય છે, બિલ્ટોનની. જે આ રીતે અંદર પણ સિમ્બોલ આવતો હોય છે. તો બંધ કરી દઉં છું. હા, તો તમે જે ઉપરવાળો જે વિડીયો જોયો હતો તમને જો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશન બિલને જે ક્લિક કરો કે જેથી આવી અવનવી માહિતી લઈને આવું છું એ તમારા થ્રુ જલ્દી પહોંચી જાય. નમસ્કાર, જય હિન્દ.